હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ ધ ઇંગ્લિશ વિડિયો લેક્ચર. વિદ્યાર્થી મિત્રો, આજના સ્ટાન્ડર્ડ 6, 7 અને 8 ના વિડિયો લેક્ચરમાં આપણે જે ટેન્સ ચાલી રહ્યો છે, સિમ્પલ પાસ્ટ ટેન્સ, સાદો ભૂતકાળ, તેના વિશે આજના વિડિયો લેક્ચરમાં ચર્ચા આપણે કરીશું. આગળના સિમ્પલ પાસ્ટ ટેન્સના બે વિડિયો લેક્ચર આપણે લઈ લીધા છે વિદ્યાર્થી મિત્રો, જેમાં આપણે સાદા ભૂતકાળનો ઉપયોગ છે, હકાર વાક્ય રચના છે, થોડાક વાક્યનો પણ અભ્યાસ કર્યો હતો અને ત્યારબાદ સાદા ભૂતકાળમાં ક્રિયાપદનું કેવા પ્રકારનું રૂપ વપરાય છે તેના વિશે પણ એ બંને વિડિયો લેક્ચરમાં આપણે અભ્યાસ કર્યો હતો. આજના વિડિયો લેક્ચરમાં સિમ્પલ પાસ્ટ ટેન્સ પાર્ટ 3 ના વિડિયો લેક્ચરમાં આપણે આગળ વધીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરીએ. ટોપિક છે સિમ્પલ પાસ્ટ ટેન્સ એટલે કે સાદો ભૂતકાળ અને પાર્ટ 3 એટલે કે આ ટેન્સનો આપણો ત્રીજો લેક્ચર છે અને આમ જોવા જઈએ તો આપણે 27મા લેક્ચરે પહોંચ્યા છીએ. તો સિમ્પલ પાસ્ટ ટેન્સ પાર્ટ 3 બરાબર છે. એમાં આજે આપણે જોવાનું છે કે અગાઉ આપણે જોયું હતું કે સાદા ભૂતકાળમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ મુકાય છે. બરાબર છે. અગાઉ આપણે આ અભ્યાસ કરી ચૂક્યા છીએ કે સાદા ભૂતકાળમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ મુકાય છે અને આ જે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ છે વિદ્યાર્થી મિત્રો, બરાબર, એ ભૂતકાળનું રૂપ બે રીતે બને છે. ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ બે રીતે બને છે. એમાં એક રૂપ છે નિશ્ચિત અને બીજું રૂપ છે અનિશ્ચિત, અથવા નિશ્ચિતને નિયમિત પણ કહેવાય અને અનિશ્ચિતને અનિયમિત પણ કહેવાય. બરાબર છે. ભૂતકાળના રૂપના બે પ્રકાર, એક છે નિશ્ચિત અને બીજું છે અનિશ્ચિત, અથવા એના બીજા નામ છે, એક છે નિયમિત અને બીજું છે અનિયમિત. બરાબર. તો આજના વિડિયો લેક્ચરમાં આપણે જોઈએ કે નિશ્ચિત અને નિયમિત જે છે કેવી રીતે, તો ક્રિયાપદનું જે મૂળ રૂપ છે, મૂળ રૂપ એને તમે ઈડી લગાડી દો અને ભૂતકાળનું રૂપ બની જાય. એ રૂપ જે છે ને એ નિશ્ચિત છે અથવા નિયમિત છે. અને અનિશ્ચિત અને અનિયમિત એટલે એમાં ક્રિયાપદના અનિયમિત રૂપોનો ઉપયોગ થાય. ક્રિયાપદના અનિયમિત રૂપોનો ઉપયોગ થાય ને તે અનિશ્ચિત અથવા અનિયમિત છે. બરાબર. ફોર એક્ઝામ્પલ તરીકે હું તમને એમ કહું કે PLAY પ્લે એટલે રમવું થાય. આ પ્લે ને ઈડી લગાડશું અને પ્લેડ બનશે. આ પ્લેડ જે છે ભૂતકાળનું રૂપ છે, બરાબર, પણ કેવું ભૂતકાળનું રૂપ છે, તો એ નિશ્ચિત છે અથવા તો નિયમિત છે. બરાબર. અને હું એમ કહું ગો એટલે જવું થાય, આ ગોનું ભૂતકાળ વેન્ટ થાય, ગોને ઈડી નો લાગે, ગોનું ભૂતકાળ વેન્ટ થાય, તો આ વેન્ટનું જે રૂપ છે એ અનિશ્ચિત છે અથવા એને અનિયમિત પણ કહેવામાં આવે છે. બંને નામ તમે કોઈ પણ નામ કહો તો ચાલે. નિશ્ચિત અનિશ્ચિત બોલો કે નિયમિત અનિયમિત બોલો તો ચાલે. હું આ વાત તમને સમજાવવા માંગુ છું કે એક ભૂતકાળનું રૂપ નિશ્ચિત છે અને બીજું ભૂતકાળનું રૂપ અનિશ્ચિત છે, અથવા એક ભૂતકાળનું રૂપ નિયમિત છે અને બીજું ભૂતકાળનું રૂપ અનિયમિત છે. બરાબર. તો આ જે નિશ્ચિત છે, નિયમિત, એવું શું કામ? તો આમાં એક પ્રત્યય લગાડવામાં આવે છે ઈડી. બરાબર. તો આજના વિડિયો લેક્ચરમાં આપણે જોવાના છે વિદ્યાર્થી મિત્રો ક્રિયાપદના ઈડીના નિયમો. બરાબર છે કે જે ઈડી લાગે છે ને, આપણે ઈડી લગાડીએ છીએ, ઈડીના નિયમો આજના વિડિયો લેક્ચરમાં આપણે જોવાના છીએ. બરાબર. તો સૌથી પહેલો નિયમ આપણે જોઈએ. જો ક્રિયાપદના મૂળરૂપને અંતે ઈ હોય તો માત્ર ડી લાગે છે. બરાબર છે. ક્રિયાપદના મૂળરૂપને અંતે શું હોય? ઈ, અને ઈ હોય તો માત્ર શું લાગે છે? ડી, કારણ કે આપણે ઈડી લગાડવાનું છે. હવે ઈડી લગાડવાનું છે પણ જો ઓલરેડી ઈ તો હોય જ તો માત્ર ડી લાગે છે. બરાબર છે. ફોર એક્ઝામ્પલ તરીકે LIKE લાઈક એટલે ગમવું. લાઈક માં તમે જોઈ શકો છો છેલ્લે ઈ આવે છે, તો હવે આપણે ખાલી હું લગાડશું ડી, એટલે લાઈક નું થઈ જશે લાઇક્ડ. પછી બીજો એક્ઝામ્પલ જોઈએ. સેલિબ્રેટ એટલે ઉજવવું થાય. સેલિબ્રેટ માં તમે જોઈ શકો છો કે છેલ્લે ઈ છે તો માત્ર ડી લાગશે, એટલે સેલિબ્રેટ નું થઈ જશે સેલિબ્રેટેડ. બરાબર. એના પછી જોઈએ LIVE લીવ એટલે રહેવું થાય. બરાબર. તો લીવ માં જો
ઈ આવે છે એટલે ખાલી ડી લગાડશું તો લીવ નું શું થશે તો કે લીવ થશે. તો સામાન્ય રીતે પહેલો નિયમ આપણો એમ કહે છે કે જો ક્રિયાપદના મૂળરૂપને અંતે ઈ હોય તો માત્ર ડી લાગે છે. બરાબર, આ આપણો પહેલો નિયમ. એના પછી નેક્સ્ટ બીજો નિયમ જોઈએ કે જો ક્રિયાપદના મૂળરૂપને અંતે જો ક્રિયાપદના મૂળરૂપને અંતે વ્યંજન હોય અને વ્યંજન પહેલા આખા શબ્દમાં વ્યંજન પહેલા આખા શબ્દમાં એક જ સ્વર હોય તો વ્યંજનને બેવડાવીને ઈડી પ્રત્યય લાગે છે. બરાબર. એના પછીનો બીજો નિયમ છે કે જો ક્રિયાપદના મૂળરૂપને અંતે વ્યંજન હોય અને વ્યંજન પહેલા આખા શબ્દમાં એક જ સ્વર હોય. બરાબર, ક્રિયાપદના મૂળરૂપને અંતે શું હોય વ્યંજન અને વ્યંજન પહેલા આખા શબ્દમાં માત્ર એક જ સ્વર હોય તો શું કરવાનું તો વ્યંજનને બેવડાવવાનું એટલે એને ડબલ વખત લખવાનો, બે વખત લખવાનો. બરાબર છે, બેવડાવીને પછી આપણે ઈડી પ્રત્યય લાગે છે. સમજાય છે નિયમ શું કહેવા માંગે છે કે ક્રિયાપદના મૂળરૂપને અંતે વ્યંજન હોય, વ્યંજન પહેલા સ્વર વ્યંજનમાં તો ખ્યાલ પડશે ઇંગ્લિશના આલ્ફાબેટ્સ 26 છે અને 26 માં બે ટાઈપ્સ છે. ફર્સ્ટ ઇઝ કોન્સોનન્ટ, સેકન્ડ ઇઝ વોવેલ્સ. કોન્સોનન્ટ એટલે વ્યંજન, વોવેલ એટલે સ્વર. કોન્સોનન્ટ 21 છે અને વોવેલ 5 છે, a e i o u અને બાકીના બધા કોન્સોનન્ટ છે. તો ક્રિયાપદના મૂળરૂપને અંતે વ્યંજન હોય, વ્યંજન પહેલા આખા શબ્દમાં એક જ સ્વર હોય તો શું કરવાનું તો એ વ્યંજન છે ને બેવડાવીને ઈડી પ્રત્યય લગાડવાનો છે. બરાબર. એક્ઝામ્પલ સાથે જોઈએ stop, સ્ટોપ. સ્ટોપ એટલે ઊભા રહેવું. સ્ટોપ એટલે શું થાય ઊભા રહેવું. બરાબર. તો સ્ટોપમાં જો છેલ્લે p છે, ક્રિયાપદના મૂળરૂપને અંતે વ્યંજન હોય, અહીં p જો તો p વ્યંજન છે તો કે હા, ઈ વ્યંજન પહેલા આખા શબ્દમાં એક જ સ્વર હોય તો જો p પહેલા માત્ર st અને o ત્રણ અક્ષર છે એમાં o એક જ સ્વર છે એટલે આપણો નિયમ લાગુ પડે છે કે ક્રિયાપદના મૂળરૂપને અંતે વ્યંજન છે તો કે હા, એની પહેલા એક જ સ્વર છે તો કે હા, તો શું કરવાનું છે તો વ્યંજનને બેવડાવવાનું. તો જ્યારે હું સ્ટોપને ઈડી લગાડીશ ત્યારે છેલ્લો અક્ષર આપણે ડબલ વખત લખશું એટલે ડબલ p થઈ જશે અને પછી શું લાગશે તો કે પછી ઈડી પ્રત્યય લાગે છે. બરાબર. એના પછી જોઈએ clap, ક્લેપ. ક્લેપ એટલે તાળીઓ પાડવી. બરાબર. તો ક્લેપમાં તમે જો એની પહેલા છેલ્લે જો તો વ્યંજન છે તો કે હા, એની પહેલા એક જ સ્વર છે એ. બરાબર. તો ક્લેપનું શું થઈ જશે તો ડબલ p થઈ જશે પછી કયો પ્રત્યય લાગશે ઈડી પ્રત્યય લાગશે. ક્રિયાપદના મૂળરૂપને અંતે વ્યંજન હોય, વ્યંજન પહેલા આખા શબ્દમાં એક જ સ્વર હોય. બરાબર છે, તો એ વ્યંજનને બેવડાવીને ઈડી પ્રત્યય લાગે છે. બરાબર. તો એ છે. એના પછીનો નિયમ આપણે જોઈએ ત્રીજો કે જો ક્રિયાપદના મૂળરૂપને અંતે y હોય અને તેની પહેલા વ્યંજન હોય તો y નો i કરીને ઈડી પ્રત્યય લાગે છે. બરાબર. જો ક્રિયાપદના મૂળરૂપને અંતે શું હોય તો કે y હોય, તેની પહેલા વ્યંજન હોય. ક્રિયાપદના મૂળરૂપને અંતે y ની પહેલા વ્યંજન. તો જ્યારે આપણે ઈડી લગાડશું ત્યારે આપણે શું કરીશું તો એ જે y છે ને y એનો આપણે શું કરી નાખશું i અને પછી ઈડી પ્રત્યય લાગે છે. ફોર એક્ઝામ્પલ તરીકે try, ટ્રાય એટલે પ્રયત્ન કરવો થાય. ટ્રાય એટલે શું થાય તો ટ્રાય એટલે પ્રયત્ન કરવો. બરાબર છે. હવે આને જ્યારે હું ઈડી લગાડીશ ત્યારે જો તો અહીંયા y છે, y ની પહેલા r છે અને r એટલે શું છે વ્યંજન છે. તો હવે y નું શું કરશું આપણે i અને પછી કયો પ્રત્યય લાગશું આપણે ઈડી. પછી માનો કે cry એટલે શું થાય તો cry એટલે રડવું થાય. આમાં પણ જો y ની પહેલા શું છે તો કે r છે. તો હવે જ્યારે ઈડી લગાડશું ત્યારે y નું શું કરશું i
અને પછી કયો પ્રત્યય લગાડશું ed. તો આવી રીતે ક્રિયાપદના મૂળરૂપને અંતે y હોય તેની પહેલા વ્યંજન હોય તો y નો I કરીને ed પ્રત્યય લાગે છે. એના પછીનો નિયમ જોઈએ. પરંતુ જો y ની પહેલા સ્વર હોય તો માત્ર ed પ્રત્યય લાગે છે. આપણે આગળના નિયમમાં આપણે એમ કીધું છે કે y ની પહેલા વ્યંજન હોય તો y નો I કરીને ed પ્રત્યય લાગે, પણ જો y ની પહેલા સ્વર હોય તો માત્ર ed પ્રત્યય લાગે છે. હવે આપણે એવા એક્ઝામ્પલ લખીએ જેમાં y ની પહેલા સ્વર આવતો હોય. માનો કે p l a y પ્લે એટલે રમવું. તો પ્લે માં જો y છે તો કે હા એની પહેલા a, તો કે a તો સ્વર છે, a e i o u આ પાંચ સ્વર છે, બરાબર. તો માત્ર આમાં ed લાગે છે, આમાં y નો I થતો નથી. તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે y નો I ક્યારે થાય અને ક્યારે ન થાય. ક્યારે થાય તો y ની પહેલા વ્યંજન હોય તો y નો I થાય, અને y ની પહેલા સ્વર હોય તો y નો I થતો નથી. stay સ્ટે એટલે રોકાવું, તો માત્ર ed પ્રત્યય લાગે છે, બરાબર છે. તો આ આપણો એના પછીનો નિયમ થયો. હવે એના પછી આપણે જોઈએ તો જો ક્રિયાપદને અંતે l હોય તો l ને બેવડાવીને ed પ્રત્યય લાગે છે, બરાબર છે. તો ક્રિયાપદને અંતે શું હોય તો કે l, અને l હોય તો શું કરવાનું, l ને બેવડાવવાનું છે. જ્યારે તમે l હોય ને ed લગાડો તો l ને ડબલ કરીને આપણે ed લગાડવાનું છે, બરાબર છે. માનો કે ફોર એક્ઝામ્પલ તરીકે ટ્રાવેલ, t r a v e l, ટ્રાવેલ એટલે મુસાફરી કરવી થાય, બરાબર છે. તો જ્યારે હું આને ed લગાડીશ ત્યારે t r a v e અને l છે એટલે હું l ડબલ એટલે બે વખત લખીશ અને પછી હું ed લગાડીશ. તો ટ્રાવેલ નું થઈ જશે ટ્રાવેલ્ડ, બરાબર. એના પછી જોઈએ કમ્પેલ, c o m p e l, કમ્પેલ એટલે ફરજ પાડવી થાય. કમ્પેલ એટલે શું થાય, ફરજ પાડવી. તો ed લગાડીશ એટલે c o m p e ડબલ l થઈ જશે અને પછી ed પ્રત્યય લાગશે. પછી માનો કે કોરલ, q u a ડબલ r e l, કોરલ એટલે ઝઘડો કરવો થાય. કોરલ એટલે શું થાય તો કે ઝઘડો કરવો, મેં ed લગાડીશ એટલે એ જે ડબલ l થઈ જશે અને પછી ed પ્રત્યય લાગશે. તો આવી રીતે જો ક્રિયાપદને અંતે l હોય તો l ને બેવડાવીને ed પ્રત્યય લાગે છે. એના પછીનો નિયમ, અહીં ed ના નિયમો પૂરા થઈ ગયા છે. હવે ત્યારબાદ આપણે જોઈશું ઉચ્ચાર શાસ્ત્ર. ઉચ્ચાર શાસ્ત્ર એટલે કે એ જે પ્રોનાઉન્સિએશન છે ને એના વિશે આપણે આજે અભ્યાસ કરવાનો છે. એટલે આજે આપણે ed બોલીએ છીએ, ઉચ્ચાર શાસ્ત્ર બોલાય શું. ઘણી વખત ed માં ડ આવે છે, પણ ઘણી વખત ડ બોલાય તો ઘણી વખત ટ બોલાય. ઈ ડ નો ટ ક્યારે થાય, પછી ડ માં ed ક્યારે થાય, બરાબર. એ આપણે એના બે નિયમ માત્ર આપણે જોવાના છે. એનો સૌથી પહેલો નિયમ જોઈએ ઉચ્ચાર શાસ્ત્રનો કે જો ક્રિયાપદના મૂળરૂપ ના છેલ્લા અક્ષરનો ઉચ્ચાર ક, ફ, શ, શ, ચ કે પછી પ થતો હોય તો ed માં ડ નો ઉચ્ચાર ટ થાય છે. તો ઉચ્ચાર શાસ્ત્રનો આ પહેલો નિયમ છે. ખાસ ધ્યાનથી સમજવા જેવો છે. વ્યવસ્થિત રીતે સમજશો તો 100% તમને આવડશે જ કે જો ક્રિયાપદના મૂળરૂપના છેલ્લા અક્ષરનો ઉચ્ચાર, એ જે ક્રિયાપદનું મૂળરૂપ છે એનો છેલ્લો અક્ષર, એનો ઉચ્ચાર એટલે એ શબ્દની અક્ષરને બોલાઈશું એને ઉચ્ચાર કહેવાય. તો જો ક્રિયાપદના મૂળરૂપના છેલ્લા અક્ષરનો ઉચ્ચાર એટલામાંથી થતો હોય, એટલામાંથી એટલે કે ક, ફ, શ, શ, ચ કે પ, ક્રિયાપદના મૂળરૂપના છેલ્લા અક્ષરનો ઉચ્ચાર ક, ફ, શ, શ, ચ કે પ થતો હોય તો ed માં આપણે ડ નો ઉચ્ચાર કરશું ટ, એટલે કે ડ નહીં બોલીએ, અહીંયા આપણે શું બોલીશું, ટ બોલીશું. ડ નો ટ કરી નાખશું આપણે. તમે કેવી રીતે સમજાવો તો ફોર એક્ઝામ્પલ તરીકે માનો કે l a u g h, લાફ. લાફ એટલે હસવું થાય. લાફ એટલે શું થાય, હસવું. હવે આને હું ed લગાડીશ એટલે સ્પેલિંગ માં તો સેમ છે, l a u g h ને
પછી ઈડી લાગી જશે લાફનું લાફ ઈડી લાગી જશે હવે આને મારે બોલવું શું મારે આને લાફ ડ બોલવું કે લાફ ટ બોલવું ખાસ ધ્યાનથી સમજો મારે આને શું બોલવું લાફ ડ બોલવું કે લાફ ટ બોલવું એના નિયમ ઉપર આધાર રાખે તો તમે લાફમાં જો તો લાફમાં છેલ્લે ફ છે લાફમાં શું છે ફ લાફ તો જો ફ આવે છે આપણા નિયમમાં ફ છે ક ફ શ શ ચ કે પ જો ફ છે બરાબર તો હવે આપણે ડ નો ટ કરશું એટલે લાફ ડ નહીં બોલીએ આપણે શું લખશું લાફ ટ શું કરશું લાફ ટ સમજાય છે ક્રિયાપદના મૂળરૂપના છેલ્લા અક્ષરનો ઉચ્ચાર ક ફ શ શ ચ કે પ થતો હોય તો ઈડી માં ડ નો ઉચ્ચાર ટ થાય છે બરાબર માનો કે ઉદાહરણ તરીકે આજે આપણે જોઈએ માનો કે વોશ W A S H વોશ એટલે ધોવું થાય વોશ એટલે શું થાય ધોવું આપણે કપડા ધોઈએ એટલે વોશ કરીએ કે બરાબર છે હવે ઈડી લગાડીશું એટલે સ્પેલિંગ માં તો આમ જ થશે W A S H E D સ્પેલિંગ માં બરાબર હવે મારે બોલવું શું વોશ ડ બોલવું કે વોશ ટ બોલવું તો જો તમે વોશ માં છે શું છે શ અને આપણા નિયમમાં પણ શ આવે છે બરાબર તો આને વોશ ડ નહીં બોલી અને શું બોલવાનું વોશ ટ તમારે માત્ર એટલું જ યાદ રાખવાનું છે કે ક્રિયાપદના મૂળરૂપના છેલ્લા અક્ષરનો ઉચ્ચાર ક ફ શ શ ચ કે પછી પ થતો હોય તો ઈડી માં ડ નો ઉચ્ચાર ટ થાય છે એના પછી બીજો નિયમ જોઈએ જો ક્રિયાપદના મૂળરૂપના છેલ્લા અક્ષરનો ઉચ્ચાર ટ કે ડ થતો હોય તો ઈડી માં ઈડ ઉચ્ચાર થાય છે ઈડી માં ઈડ ઉચ્ચાર થાય છે બરાબર કે જો ક્રિયાપદના મૂળરૂપના છેલ્લા અક્ષરનો ઉચ્ચાર ટ કે ડ થતો હોય છેલ્લા અક્ષરનો ઉચ્ચાર શું હોય કાં તો ટ હોય કાં તો ડ હોય તો શું કરવાનું તો ઈડી માં ઈડ ઉચ્ચાર કરવાનો છે શું ઉચ્ચાર કરવાનો છે ઈડ કેવી રીતે માનો કે V I S I T વિઝિટ એટલે શું બોલાય વિઝિટ અને વિઝિટ એટલે શું થાય મુલાકાત લેવી એની પછી હજી એક એક્ઝામ્પલ આપું છું END એન્ડ એટલે અંત આવવો થાય એન્ડ એટલે શું થાય અંત આવવો આ બંને ક્રિયાપદમાં આપણે જોઈ શકીએ છીએ વિઝિટ માં ટ છે અને એન્ડ માં ડ છે ક્રિયાપદના મૂળરૂપના છેલ્લા અક્ષરનો ઉચ્ચાર કાં તો ટ હોય અથવા તો ડ હોય એકમાં જો ટ છે એકમાં શું છે ડ છે મતલબ બંને આપણા નિયમ લાગુ પડે છે અને હવે ઈડી માં આપણે ઈડ ઉચ્ચાર કરશું કેવી રીતે તો જો સ્પેલિંગ માં કેવું થશે V I S I T E D અહીંયા શું થશે E N D E D ઈડી લગાડો એટલે વિઝિટ અહીંયા જો વિઝિટ ને ઈડી લાગશે એન ને ઈડી લાગશે હવે આને બોલવું શું તો ઈડી માં આપણે ઈડ ઉચ્ચાર કરવાનો છે તો વિઝિટ ને તમે ઈડ લગાડો વિઝિટ જે છે એને આપણે વિઝિટેડ નથી બોલવાનું વિઝિટ ને ઈડી લગાડવાનું છે ઈડ લગાડવાનું એટલે વિઝિટેડ થઈ જશે અને અહીંયા એન્ડીડ થઈ જશે જો અહીંયા શું થઈ જશે વિઝિટેડ અને અહીંયા થઈ જશે એન્ડીડ આવું શું કામ તો ક્રિયાપદના મૂળરૂપના છેલ્લા અક્ષરનો ઉચ્ચાર ટ કે ડ થતો હોય તો ઈડી માં ઈડ ઉચ્ચાર થાય છે એટલે વિઝિટ નું વિઝિટેડ થઈ જશે અને એન્ડ નું એન્ડીડ થઈ જશે તો આ રીતે ઈડી ના નિયમ આપણે જોયા બરાબર અને બીજા ઉચ્ચાર શાસ્ત્રના નિયમ જોઈએ આ માત્ર નિયમો ઈડી ના છે કે જે આપણે ક્રિયાપદને ઈડી પ્રત્યે લગાડીએ છીએ મૂળ રૂપને તમે ઈડી પ્રત્યે લગાડી દો એટલે ભૂતકાળનું રૂપ બની જાય છે ઈડી ના આજના વિડિયો લેક્ચરમાં આપણે નિયમો જોયા થેન્ક્સ ફોર વોચિંગ